હેલો ફ્રેન્ડ્સ, હું કાલિંદી ઠક્કર તમારું કેટીસ કિચનમાં સ્વાગત કરું છું। તો આપણી આજની રેસીપી છે એકદમ મજેદાર આલુ પરાઠા। તો આલુ પરાઠા બનાવવા માટે 6 થી 7 મીડિયમ સાઇઝના બટાકાને બાફીને તેની છાલ કાઢીને મેશ કરી લઈશું। પછી તેમાં ઝીણી સમારેલી કોથમીર અને થોડા ચીલી ફ્લેક્સ એડ કરીશું। હવે તેમાં મસાલા કરી લઈશું। તેના માટે લાલ મરચું, ધાણા જીરું પાવડર, થોડી હળદર અને સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું અને થોડો ચાટ મસાલો અને પીસેલી ખાંડ એડ કરી દેવાની છે। હવે તેમાં એક મોટી ચમચી જેટલો લીંબુનો રસ એડ કરીશું અને બધા જ મસાલા બટાકામાં સરસ રીતે મિક્સ કરીને માવો તૈયાર કરી દઈશું। હવે આપણે રોટલીનો સોફ્ટ લોટ બાંધેલો છે તેમાંથી એક મોટું ગુલ્લું લઈને પતલી રોટલી જેવું વણી લઈશું અને તેમાં બટાકાના માવામાંથી થોડું એક માવો લઈને તેમાં પૂરણ ભરી દઈશું અને ફરીથી ગુલ્લું બનાવીને તેની ઉપર અટામણનો લોટ લઈને પતલું પરાઠું વણી લઈશું। ફ્રેન્ડ્સ, તમે વિડીયોમાં જે રીતે જુઓ છો તે રીતે પતલું પરાઠું વણી કાઢવાનું છે। હવે ગેસ પર એક તવો ગરમ કરવા રાખી દઈશું અને પરાઠાને તેની પર લઈ લઈશું। પરાઠું બંને બાજુ પરફેક્ટલી શેકાઈ જાય પછી એક મોટી ચમચી તેલ તેની પર નાખીને ફરીથી આપણે શેકી લઈશું। ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણું આલુ પરોઠું એકદમ ફુલકા બનીને તૈયાર થયું છે। તો તમે સેમ આ જ રીત ફોલો કરશો તો સરસ રીતે ફુલકા આલુ પરોઠા તૈયાર થઈ જશે। તો બસ આપણા મજેદાર પરાઠા તૈયાર છે। તો હવે તેની ઉપર આપણે થોડું બટર લગાવી દઈશું અને તેમાં કટરથી 4 પીસ કરી લઈશું। હવે તેને એક સર્વિંગ પ્લેટમાં ગોઠવીને ઉપરથી કોથમીરથી ગાર્નિશ કરીશું અને મસાલા દહીં સાથે તેની ખાવાની મજા માણીશું। તો ફ્રેન્ડ્સ, તમને મારા આ મજેદાર આલુ પરાઠાની રેસીપી પસંદ આવી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો। થેન્ક યુ।